અમે ક્યાં જઈ બખરાગી વાતો તારી સિવાય અમે ક્યાં જઈ દુઃખની મર્યો સસ્તી દનિયા બધાના લાગણી લારી મારા બાપ નાચેની દીવી બેટા છડાવદની જગ્યામાં બધી સસ્તી માંગે રાવો દેખતો બધી સસ્તી માંગે રાવો સારું જગ્યામાં અમે કાલે વાત કરતા હતા ભાઈ ત્યાંથી નીકળ્યા ને બજાર પાટડી અને સારું ગઈકાલે કીધું આ બજાર અમારા જાદવભાઈ કાલે ભેગા હતા જાદવભાઈ આ જૂની જગ્યા આ બજારની જૂની જગ્યા અને બેટા કદાચ ધનિયા બતાવ્યા જેમ આપણો લાખ માંડવા આવે અને નાનિયા ભળિયાની જીવને કમોખો મારે राज बनेगी बाबा पशु बाबा दर्द पी गया कौन करो थमी क्यों माता राज बनी ओला सुखिया ने निंदर आवी जाए दुखिया ने कोई भी निंदर मुंह आवे बाबा सुखिया ने निंदर आवे ओला दुखिया ने निंदर मुंह आवे भाई। 1
ગરીબનો કણકો ગરીબીનો કણકો મારા બા ભવાની દેવી જમવા પણ મિત્રો बाप जैसे कि देवी अरे माँ तू ये माँ तू मारी वस्ती में मारा था मारा बाप भवानी नहीं देवी रोता जोड़ी टूटी जाए
ભાઈની જોડે હોય हमारी भूल भूली रोजी रोकाई गई મારી બોલી પ્રમાણે હાલો અને જો રોતાના થાના નો રાખી તો મને હાલ ભાવમાં તો ભૂલી નો કરું રાતે મને સાચે પકડ
દિલ્હી વાળી તારી છે મને આ તો હોલદી પણ મને રણછોડીની વસ્તુ થોડી મોડી છે અને જો બવરી કરીને અત્યારે મારી ભવાનીની દેવી છે ને તો રોદાના સાના રાખશે રવાત બોલતા મૂકી દે બોલતા આ હાડું થઈને તો હું અવસર્યો અહીંયા આવતો નતો રાકેશભાઈ ને તમે જે આમ જો ન કરી તમને ભવાની દેવને दुनिया में कैसे हुआ दुख आने के बाद दुख नो माप होय कोई दुख नो माप होय आ कोई करो तारी कुआं से ओ आवाते जगत में क्या होता है तो वीर बाप क्या भूख હતી गरीबी હતી કાળી મજૂરી કરતા હતા કાળી મજૂરી કરતા હતા ને તો દેવીભાઈ માયાનો ના માનતા કાઈ વાંધો ન મારે બાઈકમાં હોય નહીં દે બાકી મારા માયા નથી જોતી મારી અમારે રણછોડિયાની થોડી થોડી સનક એને વાલી ની સોવા કોઈ દીકરમાં વાડી દીને હો એટલું જ માંગ્યું તું મારી વસ્તુની સેદ જ દેને હો પણ કરમે લખ્યા કે તાર સુખીના સુખે નહીં ઉમર કરું હજાર રાખીને આડા હોય સુખી વાડી વાવીમાં કોક દુખિયા છોડવા હોય હો દુખિયા जल्दी मारी बहनी बोले पर मैं અને બે બેવ માંગવા તમારી બહેની બોલે પર મને આવ્યો અને જો તારી ફીરે ભલું નોતરાનું તો મને આજાડી દીધું
કોઈ કાદે ઉસક્યા નદીએ ખૂટ્યા નીર ખોરઠમાં ખતારનો પડ્યો ને વળતવા હેલા વીરવા કોઈ કાદે ઉસક્યા નદીએ ખૂટ્યા નીર ગરીબી હોય હાથ હાથ દુકાળ પડે કદાક્ષણ અને અમારી વસ્તીનું આ હોડું પડી જાય ને બેટા મારા સદરવાના શેડજોના હોડા નોલું સુને તેથી મને ભવાનીની દેવીને મને કોવિડ લાગી જાય બેટા રવાજો મેં તમને ના પાડી છે મારી જગ્યામાં આવો ને રોતા ને અમારે એમનો ભાવ છે ને મધુકરાનો આમાં તમે જોઈ ક્યાં વિહામો લેવો ક્યાં જાવું કોની પાસે દુઃખની વાતો કરવી કોની પાસે દુઃખની વાત એ વરતમાં ગયા હતા વાળો વાવા ભાઈ તમારા અવસરભાઈ ભાઈ દેહ મુગન વિદ્યામાં વ્રતવા વહી જાય અહીંયા દુઃખ પડે ને તો અહીં તો આપણા બાપના દીકરાને કે વદેહમાં દુઃખ પડે પારકા પાદર આવી જાય ન્યા કોને કેવું પણ જો તમે સેવો ને તો સાયર સેવીજો ખાડા કાબુસિયા નો સેવતા કે જોવા સેવાય ને તો કોક સાયર સેવાય દેશભાઈ ખાડા કાબુસિયા નો સેવાય રેડા ઈ સલકી જાય એને સલકતા વાર નો લાગે પણ સાયર કોઈ દી સલકે ને મેરામાં કોઈ દી માયા નો મૂકે બા સાયર પેટવાળા માનવી હોય ને એક વાર તમારે ભાઈ બાંધા કરે ને પછી પાછળથી દગો ન કરે કોઈ તમે જોઈજો બાકી કળિકા છે કળિયુગ છે જેનું તમે રાખો ને ઈ તમારું ખરાબી છે આ કળિયુગ છે કે જેને તમે કદાચ મોઢામાંથી કાઢીને ખવડાવો એને નાનપણથી એના મસલા મોટા કરો ઈ તમારું ખોટું શું કીધું સંસાર બેહાય તો ક્યાં સંધળના ડાળવે હારા વિચાર આવે હારા વિચાર આવે બેહાય ને આ સંધળના ઝાડવે તમે આવો ને હારા વિચાર આવે અને ખાખર બેહો તો એવા વિચાર આવે માણા કે છે ને કે જેવી જેવી સમજ એવા ફળ પણ દુકાળ પડેલા હાથ હાથ મોડા વર્ષ આવેલા એમનો ભાવ છે લઈ લઉં હાથ હાથ મોડા વર્ષ આવેલા પશુ પાવન બધા મજાવા માંડ્યા મધુગુરી મધુગુરો બે વિશાળ મારા મધુગુરા હાલ કઈ પ્રકાર વિધવા છે હાલ મે ક્યાં દુકાળ વિધવા જાય ઓ અમારા અવસરભાઈ તો પહેલેથી દુખી છે 100 મહિનાનો હતો ને હોય ગઈ બોલિયા કોની દીકરી હતી એનો ઓર તો ન આવે હાલ મે દુબરા દુકાળ આ બધું કોઈ નહીં આપણું હાલો સખી વદેશ જાય વદેશ હાલો સખી વદેશ
ઓદેશ જાય ઓદેશ વાલા નહીં કોઈ માર્યો ભરકે જનાવર આવ્યા હગુ વાલું નહીં કોઈ જેની જોડી ભાંગી જાય ને ભાઈ ભાઈની જોડી ભાંગે બાપ દીકરાની જોડી ભાંગે પછી એને માયામાં મીઠે પણ હોય અડાણા મારી ના તેથી મધુકરી વિચાર કરે મારી મધુકરી ક્યાં હતા ક્યાં હસરોડું આપણે મારા મધુકરી હાલે ક્યાંક ઉડી નીકળી ક્યાંક એવું ઝાડ છે ક્યાંક માણસ છે ને વિહામો લેવાય પણ આપણે જાવું છે પરદેશની વાટે પરદેની વાટે જાવું છે ને એવા માણસનો આશરો લેવાય ને વિહામો લેવાય કાયમ દિવસ હલકો નથી કોક દી દુઃખ પડી જાય કોક દી દુઃખ પડે કોક દી અણઘડતી આવે કોક દી દુઃખ પડે તેથી આપણા દુઃખમાં ભાગ લે ને એવા માનવનો ભરોસો કરાય એની પાસે દુઃખની વાત કરાય આપણું દુઃખ જોઈ મુઠ્ઠીઓ વાળે ને એના કોઈથી ભરોસા ન કરે છે આપણું દુઃખ જોઈ મારી નાજ પણ દુઃખમાં ભાગ લે ને આની પાસે દુઃખની વાત કરાય કુંડલામાં ઉછાળો ભરે મારી ભવાની દીદી મારા ડાલે ડાક્યા બસડાને નીકળો બસડાને લઈ ડાલે ડાકેલા કુંડલામાં ઉછાળા ભરીને લઈને હાલી નીકળ્યો ને જાવ શું મળે પરદેની વાટે ત્યાં મારો કોણ નથી મળતો પણ બાદથી ભગવાન બની બેટા હાથમાં તાકડી કેસી વસ્તુની ડોહલી બની જો મને ભવાનીની વસ્તુની જો ગોવાળી ન કરું ને તે મને ભવાનીની ભીમલ કોઈ લાગે બાપ આપણે હુંડલામાં ઉછાળા કરીને બીજે કામ ભરતવા જાય ને જૂની જગ્યા મૂકીને એ બહુ મોટું દુઃખ થાય તેથી ભાગવત ઉડાવત મેનામાં બદલીવત અઘોરવત બાપૈયાવત અને પોતોગની વિક્રમ રાજાની નગરી આવી હો પોતોગની વિક્રમની નગરી આપણે જેવી વાત છે આમાં ઘણું જાણવા મળે વિકાકામાં વરસો આવ્યો ધરતી એવી હોય ને કે ધરતીમાં ખાલી પગ મૂકી તા ઠંડક પડે મધુગરીને તો ખબર હતી કે આ વિક્રમની નગરી છે મધુગરી વિક્રમ રાજાની નગરી છે કે મારા મધુગરા અહીંયા રોકાય પણ એને ખબર નથી
હવે દેહ હોય તો આપણે આપણા ભાઈઓ હોય, કુટુંબ હોય, હગું હોય, વાલું હોય, એને કહીએ કે કુંદડી સડી કાલે વાદળે જેને મસડા મૂક્યા ભેટ. કુંદડી સડી કાલે વાદળે જેને મસડા મૂક્યા ભેટ. મારા મીઠા મેળામાં મારા બસડાની પોળેલી તુજે કુંદડી મારો મીઠો મેળામાં કુંદડીને વાલો મીઠો મેળામાં એના બસડાને વાલા બેન. દુનિયામાં બધું સહન થાય પણ જેની માં હોય જાય એની નાના નાના છોકરા રાકેશભાઈ આવો તહેવાર આવે, આવો પ્રેમ આવે, ઓશિયાળા બની દિવાળી નો ટેમ આવે, બધા છોકરા નવા લુગડા પહેરીને રખડતા હોય, પણ ઓલા મા વિનાના પહોળા હોય ને એ ધૂળમાં રખડતા હોય ભગવાન બસડા ધૂળમાં રોટા મૂકીને વહી જા. બોલી પરમાણે આવી જાવે અને જો કોઈ વાતનો કમીનો ભણવા તમને તો તમને વાગે નહીં. આપણા જગત નિગમ કેમને વરતવાની જાતા દેશમાં જઈએ પણ પરદેશની ઘડીઓની માલમાં હાલા જતા હોય ને અને બસડા મૂક્યા હોય ને ધ્યાન રાખજે મારા ડોંગરાની ધ્યાન રાખજે મારા પાકુ વિના ડોલરા મારા બાપ સીધી આનકો નહીં માયા મેલું નહીં માયા પૂરવા દે ઓર તો કજમાલ વાગે ઓર તા કજમાલ આ બાપ તેદી મારી ગાય એ વિગા ગામમાં વંડો ને વિહામો લીધો હકની ઘડી મળી હા પહોંચ્યો
અખની ઘડિયું અખની ઘડી મળી ઘડીક શાંતિ મળી પણ દુઃખી તો હોય ને દુઃખી જ હોય સાંભળજો વાતમાં કાંઈક મરમ હોય છે અમારા વસલભાઈ માટે પણ મેં એને કીધું નથી ભાઈ વાત કરીશ ને તો એક તો દુઃખી માણસ છે એનાથી રહેવાશે નહીં એમાં હવે કાંઈ છે ને હાડ કે સિવાય એનું હાડ ગળી ગયું છે એના બસડાના દુઃખ જોઈ હાડ ગળી ગયું એની કાયા ભાંગી ગઈ માયાનો મંગળ કોઈ નહીં રાખો ને અનુભાઈ ક્યાંક ન્યાય રાખજો ક્યાંક ન્યાય રાખજો કોઈની વાત ખોટી નહીં કરાય પણ સદાય એને હાથ કાઢી નાખ્યો બસ હાથ થઈ મળી મારા ગરીબ દુસરા ભાઈ રવા દો એ સહન નહીં કરી શકે વાર્તા કારણ કે વાત એના ઉપર આવે છે હકની ઘડી મળી મધુકરો બે સુખની ઘડી સુખના જેવું શોક આવે છે એમાં મધુકરીએ એ વટલાના પાહોલમાં વટલાને ભેગા કે એમાં વટલો હતો ને એને પાહોલમાં શાર ઘસલાયા શાર ભૂડા અને મધુકરી કિલોલ કરે પણ જેની માથે દુઃખ આવવા મળે એ ગમે ના દુઃખ આવે બાપ આવે મધુકરો વનમાં લઈ આવી વન પર એના બસડાને ખવડાવે મધુકરીને ખવડાવે ગમે ના જાય આડો ગમે કામ કરી મજૂરી કરી સૂર્યભાઈ એના બસડાને રાજી રાખતા ગમે એવી મહેનત કરે કાળી મજૂરી કરે એના બસડાની ચિંતા બાપને થાય છેલ્લા ખાટામાં પીડ્યો હોય ને તો એના બહુડાની ચિંતા એમાં છોકરાનું શું થાય બધી ઓપરેશન પણ છેલ્લા નાના છોકરા રોતા હોય ને બાપ આવવા દો મને ક્યાં કાંઈ થઈ જવાનું છે મને કાંઈ નથી થવાનું તમે રોવો મારા બાપ વેસીડાના પગડા મારા બાપ દેવસીની દેવી મારા બાપ ભવનની દેવી હવે દુઃખ સહન કરવાની જગ્યા નથી હવે દુઃખ સહન કરવાની જગ્યા નથી હવે રવાદે માતા દુઃખના વાડવા નાખમાં અને કાંઈ ભૂલી ગયા હોય ને તો જગાડી કે મને જગાડી કે એ મેં ક્યાં ભૂલ્યા તારી કીધી કઈ મને એક તો મન સનેતા હોય કે મનમાં હોય રાકેશભાઈ કેમ હોય તો જો તો મને આવડા પડે ને સુખના ના દુઃખના હોય સુખનું આવડું હોય ને એની ધાર થાય અને દુઃખના આવડા હોય ને આંખમાંથી કેમ આવડા પડે ટપાક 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 પડદેની સૂર્ય નાના ભાઈઓને એટલું કે છે બાપના દીકરાઓ સાંભળો મેં કોઈ દી તમને કઈ કીધું નથી પણ સાંભળો ક્યારેક ક્યારેક સાના મોના પોતાના ભાઈઓને વાત કરતો હશે ભાઈ કદાચ એના કાયાનો ભરોસો નથી ને મારા બસડાને ધ્યાન રાખજો મેં તમારી હાથ થઈ કોઈ દી હગની કરી જોઈ નથી મેં મારા બસડાનું નથી વિચાર્યું મેં મારા ભાઈઓનું વિચાર્યું છે મને ભગવાન ક્યાં વહી ગઈ
તેથી મધુકરી મધુકરો ચાર વસડા એ વડલાના પાહોલીમાં મૂક્યા અને મધુકરો વનમાંથી વનફળ લાવી અને મધુકરીને ખવડાવેલા બસરાને ખવડાવે એક દી કઠિયારો એને કઠિયારો લાકડા કાપવા નીકળ્યો રીના ઈન કઠિયારો એ લગી લાકડા કાપવા નીકળ્યો ચૈત્ર વૈશાખનો તડકો મધુકરી અને મધુકરાના બસડાને જોઈ જાય અને કોઈ ઓલા જાદુગરા કોઈ વિદ્યાકરા મજી વસતી માતે જેમ કરેલા કામ કરે મજી વસતી માતે કોઈ કરેલું કામણ કરે અને જેના કુળમાં મેલની પૂજાતી હોય અને બેટા મારી વસ્તુમાં કામણ કરે અને જોને સીમાડો સાડવા તમને તેની મને ભવાનીની જેવી મને કોઈ લાગી હોય બેટા કોઈ જાગતા મોહણી આવી જાય કોઈ હવાઓ વાદીના જાગી જાય મારી વસ્તીમાં કરેલું ખામણ કરે બધો કોટલાનો સીમાનો સાંડવા દઉં ને મને સુધી અને એવડું કામ જો પાણી મને પી ન જાવ ને તેથી મને ભવાનીની દેવી મને ઉગતની મને મેળવીને મને ખાતે કોઈ નથી હો કોઈ જાદુગરો કોઈ વિદ્યા કરવા આવી જાય અને મારી અડદના દાના સાથે અને ઉગતાની મેરડી નાની બાળકી બની અને બેટા અડદના દાના ઝીલી નો લઉં ને તેથી મને ભવાનીની દેવી મને કોઈ નાખે લઈ જાઓ મધુપુરીને લઈ જાઓ કીડા આ કેમ મારા હાથમાં આવે થોડી હોટલાના માહોલમાં ત્યાં રહેતા હતા ચાર રસ્તાઓના અંદર ગયા અને મધુપુરી અંદર વહી ગઈ બેઠા બેઠા બોલ્યા ઇધર કઠિયા રહી લાકડો ખાધી અને દગડે ગયો મધુકરો તો વનમાં ગયેલો સાહેબ અને લાકડાની ડગલે ગઈ વડલાના પાવડમાં પીસો પીસ બેહાડી દીધી
કે હું કાલ કાઢી લઈશ. હું કાલ કાઢી લઈશ. આ જોઈ જાવ. અને મધુગુરુ વનમાંથી આવ્યો. મધુગુરુ વનમાંથી આવ્યો. વડલાના સાઈ મને ગોતવા. આમ જોવે, આમ જોવે, આમ જોવે, આમ જોવે. ક્યાં ગયા મારા બસડા? ખાલી ઘરે જાય ને આપણા બસડા ના દેખાય ને આપણને હક ન થાય. પેલા આપણા નાના નાના છોકરાના મોઢા ધોઈ લઈને થાક ઉતરી જાય, થાક ઉતરી જાય. બસડાના મોઢા જોઈને તો જિંદગી કાઢી છે. ભાઈ બસડાના એ મોઢા જોઈને દિવસો જિંદગી અર્પણ કરી દીધી બસડાને. જેમ ઓલી વિશાળ જન્મ આપે બસડાને જેમ શરીર હોપી ગયા ને એ બહુ શરીર હોપી દીધું છે. પોતાના બસડા દેખાય નહીં. આમ ગોતવા મને, આમ ગોતવા મને ઝૂંપડામાં. કઠોળ ખાવાની જો કરી બેઠો છો, સાતીમાં તો વજન રાખીને બેઠો છે. માન માન કરીને ભેગ ઉતાર્યો છે. તઈને ભાઈઓ પગે લાગ્યા. બહુ પડ્યા. તઈને મોટા સદા એના હાથ જોડ્યા. હો નોકરિયા ભેગ ઉતારી લાગી તને પગે લાગી ભેગ અને જો બોલી બીજી બોલી મારું તો તમને કેમ ભેગ ઉતારો મારો ધર્મેશ્વર હોય છે. તઈને ભાઈઓ પગે લાગ્યા, પગમાં પડ્યા. નોકરિયા જા ભાઈ પગે લાગ્યા. મારો દીકરો હતો ને ધર્મેશ્વર, બે દીકરા હતા. એમાં એક દીકરો હતો. મારો શેલૈયો રોઈ ગયો. ના પાડે ઘરે તો રાકેશભાઈ એકબીજાનું દુઃખ દોષ સહન કરી લે, પણ જયારે અહીંયા આવે ને આ બધાને દેખે ને કેનો ધર્મેશીઓ દેખાય નહીં દેતી જો ગયા સેવા પાટાનો અત્યારની જીવને જગ તૂટા કોઈ
ખમા બાપ પણ ઘરલેનું તો ભલે અને તું કોઈનો સેલૈયો હોય જાય ને દેવી ખાવા ઉતરી સરકાર આઠમા મહિને છોકરો આવેલો અને દવાખાનામાં છેલ્લી ઘડી હતી છેલ્લું ઓક્સિજન હતું તેથી ઔષધિ હાથ મળો ક્યાં વહી ગઈ મારી દેવી ક્યાં વહી ગઈ અમારી વાડીને છોડવા કરમાવા મળ્યા શું લેવા મને જો છોકરાને હારું નહીં થાય ને મારી માથા વાળ રહ્યા ને વેદના થતી હોય એને ખબર હોય દુઃખ થતું હોય એને ખબર હોય આપણે તો સહન કરીએ કે પણ મારી નાયકની દીકરી સાહેબ મારી મારો દીકરો મારી મારો દીકરો મારી મારો દીકરો મનમાં સદાય વાત કરી ને કે મારી દેવીનો રાગ સાંભળીને ધર્મેશે હોતો હતો ઓછો સાંભળતો બહુ સતાય મારી દેવીમાં તો બહુ એનો ભાવ હતો અને મારી ભેગો મજૂરી આવતો હતો એના બાપને ખબર નહોતી કે બાબા તમારે થાય એટલું કરો અને એ દીકરાના શબ્દ કાને આવે ને બાબા હવે રોમા હું ક્યાંય ગયો નથી તારું ઝોપડું મૂકીને જો વહી જાવ ને તેરી દુનિયાની માતા મને ધર્મેશ્વર નહીં જાવ તારું ઝોપડું મૂકીને પણ ઓર તો કલમાં વળવા દે તેથી અહીંયા આવું તું તઈને ભાઈ ને પગે લાગ્યા ભાઈ ભગણિયા તારો ભેગ ઉતારી નાખ રવા દે અમે તને પગે લાગ્યા છે પણ દીદી એટલું કીધું આવું ખરો દેવીની જગ્યામાં મારી દેવી કે તો ભેગ ઉતારી નાખ્યો એ મારા સનિયા આવડે અમારી વસ્તીએ ભેગ ઉતાર્યો છે ને બેટા તો એવડો હિસાબ ન કરી દઉં ને મને ભવાની ની બેન મને ખાધે મને રોતા રાખતી ને હું મારા બાપ ગાંગા વરસિંહની દેવી તારું સહી નામું છે અને જોજે તારી કલમને ખોટ નાખવા દેતી નહીં મારી દેવી ખોટ ખાતી એટલે ખોટ નાખવા દેતી આમ તો તારી કલમ છે પણ બેટા આને થોડી એની વસ્તી થોડી મોડી પણ બાઈનું કીધું ગલતી આવે અને જયસિંહની દેવી તો માનવા બીજું માનવા દઉં ને અને વિયા ગયેલા તો પાછા નો લઈ આવી દઉં ને Yes.
કેમ ન આવે બેટા આપણે રસોડિયાની વસ્તીની માયા મોટી તો હોય આવે એટલે જેસીની દીમાં દેવસીની દીમાં કોઈ લાગે તેથી એ લાકડાના વડલાની માહોલમાં ડગલી ઘડી પીછો હારી દીધી પછી બધું કરવા આવ્યો મેડો ગોતવા ક્યાં મારી બધું કરી ક્યાં મારા બસડા એ હું મન ભૂલી ગયો મારો મામો ભૂલી ગયો મારું ઘર ભૂલી ગયો હું ક્યાં લઈ ગયો મને બધું કરવાનું ભાન નથી ક્યાં મારા બસડા ગયા છે ઓ દેહ મૂકી પરદે મારા બસડા વગર મન પલ ઘડી જાય મંડો ગોતવા ક્યાંય મળે નહીં જાડે પાણે પાંદડે કેસુર હુઆ બસડા ઘડી બે ઘડી થઈ ને વડલાની પુલમાંથી અવાજ આવ્યો બધું હું અહીંયા છું મારા બસડા અને મધુગરી અહીંયા અકળાઈ છે વાત પવન આવતો નથી પવન ફૂગ આવતી નથી મારા બસડા અકળાય છે સાંભળો મારા બસડા અકળાય છે મારા મધુગરા આ ડગલી ખો ડગલી દોરા ભાઈ હલે નહીં ડગલી દોરાવા હલે નહીં તો મધુગરી કે છે મારા મધુગરા મરી ગયું મારું તેમ તેમ બધું કરો માથા ભટકાડે વેદના કેવી છે હું દુઃખનો માર્યો આવ્યા ભરતમાં આવ્યો મારી માથે આ દિવસો મધુગરા ઝટકર મારું બીજું બસડું મરી ગયું મારા મધુગરા મારું ત્રીજું બસડું કલાય છે બેટાને એક ની આંખમાંથી પાણી પડે ત્રણ બસડા વાગ્યા તેથી છેલ્લે એક કોહડું રહ્યું ને તેથી મધુગરી કહે છે કે મારા મધુગરા ત્રણ બસડા તો વ્યા ગયા હવે મારું એક બસડું વધ્યું છે ઝટ કરે મા પોતની પાસે કે ડગલિયું ખોલે કોણ ડગલિયું ખોલે દેવી સિવાય કીધું મને બધું કરાય છેલ્લે મધુગરી જીવ જાય જીવ આવે મને સુભાઈ વાત હતા 100 મહિનાનો છોકરો ખોળામાં હતો ને કીધું કાલે મા બાબા લઈ લે અને મારા જવાની વખત તમારા બગીચામાં જાકે બાબા તમે આદેની દેવીને તાળીઓ મારા મધુગરા
પડવા દેતી નહીં મારી મેઘલાની બસના માથે કોઈ આવો લાગ માને બહુના માથે લાગ માને દીદી મારી મેઘલાની દેવી મારી મા હોલની પડાયુની મજા તો હોય છે સમય નથી એટલે 2-5 મિનિટ ખાલી તઈ મધુકરી કે છે મારા મધુકરા શેલી ઘડી આવી છે તારા મારા આવે છે કેના રામ રામ છે હવે ક્યાંક વરતમાં વહી જઈને એકલો થઈ જાય છે પરદે માં જાઉં છું તો વાર્તા સાંભળી મારા દિવસો કાઢું એના નાના બસના ખોળા મળે રવાત જે મારા પૂરી બધે ઘડિયું કોઈ જાવ તારી પાસે બસડાના ભલામણ કરીને જાઉં છું મારી ભાઈને અને જો તારી મનની નો કરાવી દઉં ને મારી ભાઈ પાસે તો મને ખાઈ દેવું પડશે અને તારી મનની નો કરાવી દઉં ને તો તમને પાદર ત્યાં જયારે કોઈ લાગ મારે ને મારા બસના માથે બેઠા કોઈ લાગ મારે બોલો બધું કરો તારી બંને નો કરાવી દઉં મારી
કદાચ સાચો લાગ્યો લાગ માનવ સંતેની ઘડીઓમાં મને દુઃખ આવે અને મને ભવાની એની દેહની મને હાથ પકડ અને બેટો શીશાનો બાંધો બની અને મારી વસ્તીની ખબર ન લઉં તેથી મને ભવાની એની જીવે કોઈ લાગે બા છોકરી વાળી કે મારા બાપ બસ માયા મૂકી દીધી કે હારાના હંગાથે હાલી નીકળી હારાનો હથવારો કરીને વહી ગઈ ને વસ્તીને જો ક્ષેત્ર ઉભી થાવ ને તો વનનું લાકડું થઈને શેરની મારી પાસે હરકી જવું લીધો છે એના આશરે આવ્યા છે આ પર દુખની વિગમતી આપણે કેનો વિહામો લીધો છે એના આશરે આવ્યા છે બારકા પાદર ભાઈ કહીને કાં તો એ મમ્મીનો રખો હોય કામત બઠાની દેવી હોય અને કા કોઈ જગ્યાનો લાખ ધર્મ હોય એ જગ્યાનો લાખ ધર્મ હોય બરાબર કરીને નીકળી જાય છે મારા બગીચામાં ભેડ પડવા દેતી ને હો મારા બાપા અને માનેની દેવી બેટા કદાચ બગીચાની માલબા લોકો છોડવા કરમાવા દઉં કદાચ આપણે વહી જાય ભલામણ ના કરીને આવીએ છીએ આપણા રખો થોડા કરીએ કે એવલો મધુ કરીને કહેશે કે મારી મધુ કરી હવે ક્યાં જાઉં હું જીવીને હવે શું કરું પણ મધુ કરા આપણે આશરો લીધો છે આ જેવી દેવી નગરી નથી જેવી દેવી નગરી નથી આ જેવી દેવી નગરી નથી આ જૂની જગ્યા છે આપણે એનો આશરો લીધો એના ખોલે આ બડા દુઃખમાં ભાગ પાડશે ન્યા જાજે ન્યા જાજે भेजो तनु उगला ओ तनु उगला मनु
વેલા ઓલા કપટી પગલા કીધી તો કાગા ભલા જનો તો મને એક તો મનુ પગલા ઓલા કપટી પગલા કીધી તો કાગા ભલા જેનો તન મન એક તો રસ હોય પણ હંસ હોય ને હંસ એ સરોવરના કાંઠે બેઠો હતો અને 8 મહિનાની એલી થેલી 8 મહિનાની એલી થેલી આજ મને વાતનો મોકો આવ્યો છે 8 મહિનાની એલી થેલી ઉંદરો પાણીના પૂરમાં જપતા બધું નાના સરકાઈ ગયેલા બધું નાના સરકાઈ ગયેલા અને પાણીના પૂરમાં ઉંદરો જપતો આયો સરોવરના કાંઠે હું હસલો બેસતો આની જિંદગી હોય આના પછી જાય તો લાઈને ફરી મારા બાહોમાં લઈ લઉં મારા ઊંઘમાં લઈ લઉં મારી પાખમાં લઈ લઉં એનું કામ સારું કરી દીધું કારણ કે જેની જાત એવી હોય આમાં જાત બધા હોય એનું કામ સારું કરી દીધું મારી નાથ ધીરે ધીરે એને પાકું એ કાતરવા સરોવરના કાંઠે હસલો બેઠેલો પણ સમય આવે ને કોઈ દુઃખમાં ભાગ ન લે રાકેશભાઈ દેવી સિવાય કોઈ ભાગ ન લે આ લુગડું હુકું ન થાય દુનિયા શેઠીએ પણ એ તો ભાઈ પણ એવો હોય જેને જીવ આપી દે જીવ આપવા તૈયાર થઈ જાય અમારે પરેશ સોલંકી બોલો હસલો
મસલો સરોવરના કાંઠે બેઠેલો અને ત્યાંથી કવિ નીકળ્યો. કવિએ આ મસલાને જોયું. કાતો અસલા દુનિયામાં માણસ હો. કાતો અસલા કે માણસ રોજને બેઠો. કાતો તારી સાસ ચૂકી. કાતો તારી જોડી ભાંગી. સિંધિયાની જોડી ભાંગી ગઈ છે. એનો ભાઈ વહી ગયો છે. મારો ધર્મેશ્વર વહી ગયો ને એની જોડી ભાંગી ગઈ છે. એવલો કવિ છે. કાતો તારી જોડી ભાંગી. કાતો સરોવર સૂક્યો. કાતો હસલા કાતો તું સરોવર સૂક્યો. કા તારી સાથ ચૂકી. જવાબ દીધો નથી. સરોવર સૂક્યો નથી મારી સાસ ચૂકી. નથી હું હરોદને બેઠો સોયાવા મને કસકા માનો સજ થઈ ગયો. મને કસકા માનો એ સજ થઈ ગયો. મારી પાંખું ગઈ કપાય. મારી નાક મારી પાંખું ગઈ કપાય. વિચાર કરજો. એની ભેગું બી હું એની ભેગું હાલું. પછી નો રેવા દે દેવીના. નો રેવા દે ભાઈના. નો રેવા દે જગતના મનના. પછી ગાયના નો રેવા દે. નથી સરોવર સૂક્યો. નથી મારી પાંખું કપાઈ. નથી સરોવર સૂક્યો. નથી મારી જોડી ભાંગી. પણ મારી પાંખું કપાઈ ગઈ છે. મેં કૃષ્ણના મારાનો શોખ કર્યો ને મારી પાંખું કઈ કપાય. એટલા ઓલા રોજની બેઠો છો. એવલો મધુ કરો ઓલા રોજની બેઠો છો. મધુ કરો ઓલા રોજની બેઠો છો. કા મધુ તારી જોડી ભાંગી. આ તું વદના ભૂલ્યો. બોલો ઇધર કટક્યારો જોવે છે. મધુ કરો તો બેઠેલો. બીજે દિવસ બોલો ઇધર કટક્યારો આવ્યો. બોલો મધુ કરો અણહરો કરી બેઠો હતો પોતાની ડાલે. આ કે માગી આવું ના દોયે બની દેવી. મારા બસડા વયા ગયા. મને વધુ કરી વહી ગઈ. મને વધુ માર તરતો મારી ભવાઈ લીધી વેવરવા જે શીખતી મને સોરિયાની વસતી બાપરે ઓય ઓલા ઘડતી આવે. અને બધા કોટલા માને મને સનિયા અલા જગ્યા બધો સીમાનો સાડવા દઉં ને એ બોલો ભવાનીની બિલકુલ ખોટ એટલે મારા ભાગના લાવ રોમાં અમારા ભાગના મને કે મામા આ જોઈ છે. ભાઈ વાંધો ભાઈ મારા હિતેશભાઈ ને એને માંગણી કરી દે. મને કે ભાઈ મારો રમેશ હોય ગયો છે એના ઓર બહુ વાલો હતો. એના ઓર બહુ વાલો હતો. બહુ વાર્તા સાંભળતો હતો. આની પેલા નિમિત્ત વિના કાને બનાવસભાઈ એમના સાંભળાવતા હતા. આવો વાત કરી દો.
બોલો ભવાનીની દેવીને મને હું લાગે છે કેટલા દરવાજામાં તું મને ભવનીની દેવીને ધક્કો માર. તું કાને કીધી કે ડગરી મારતી આજ મારી વતીને કહું છું કુલો ખાઈ જાઉં છું અને કાલે આ વતીને કહી દે એની ડગરી ખોલી નાખી દો દીકરો દેતા પાછી પડે વીરી કોઈ પૂરી કરવા હાડું થઈ એક રાકેશભાઈ અમારે ગામના દાદા હતા એને 4 પ્રોગ્રામ કર્યા આ વાર્તા પૂરી કરવા હાડું કારણ કે એનું બધું ઓનારતમાં તણાઈ ગયું હતું એકલો જ વધ્યો હતો મા બાપ ભાઈઓ ઘર ખોડા બધું તણાઈ ગયું હતું જેવી વાત કરું ને એવી સંભળાય ને બે ભાન થઈ જાય હવે પછી મને દી આવે હું બંધ કરી દઉં એ મારો વસુભાઈ મને કહેતા હતા મને કે ભાઈ તને હાથ જોડે પગે લાગુ મારે હાડી ગયા મારા હાડી ક્યાં હવે નૂર નથી મારા હલવાની હલવું નથી મારા હલવાની હલવું નથી મારી હાથની ખાલ થઈ ગઈ છે રવા દેજે બાપ મન રવા દે મન ટપોરા મન મારા મન ખમાતા નથી અમારી વસ્તી રોવે માન માન કે મનાવીને આવ્યો છો જગ્યામાં એમાં આવા તો ટપોરા આવી જાય તમારી ભવાનીની દેવી સાંભળે જાય ને કોઈ દેખ નો સાંભળે ઝૂંપડા મારે છે ગરીબ ભાઈ છે કાળી મજૂરી કરે છે દાડીઓ કરે છે પણ કોઈ દેવીને કીધું નથી અને હું કહેવાનો નથી હાલતા ચાલતા એટલું કીધું છે મારા બસડાની સંભાળ રાખજે રણછોડિયાની થોડી મૂડી તને ખબર છે મારો હૃદય તો તને ખબર મારા બાપની મારી વસ્તીને લોકો